साबरकांठा जिल्लो અરવલ્લીની ગિરિકંદરાઓથી ઘેરાયેલો છે, ત્યારે જિલ્લામાં અનેક જગ્યાએ દીપડા દેખાય છે તો કેટલાક પશુઓનું મારણ પણ કરી રહ્યા છે। ત્યારે ગઈકાલે રૂપાલ ગામે એક વાછરડાનું મારણ થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે। આ રૂપાલ ગામના ખેડૂતો છે જે પોતાના ખેતરમાં જેવા લાકડીઓના સહારે જઈ રહ્યા છે તો સાથે સાથે પશુઓનું રક્ષણ પણ કરી રહ્યા છે। તમને લાગતું હશે કે ખેતરમાં જેવા લાકડીઓ કેમ, પરંતુ આ ખેડૂતો અને પશુપાલકો પોતાના પશુઓનું અને પોતાનું રક્ષણ કરવા માટે લાકડીઓનો સહારો લે છે। રૂપાલ ગામે ગઈકાલે રાત્રિ દરમિયાન એક વાછરડાનું દીપડાએ મારણ કર્યું હતું। મારું નામ પેરકભાઈ પટેલ, રૂપાલ ગામનું વતની। મારું ખેતર રૂપાલ ગામથી 2 કિલોમીટર અંદરનું આવેલું છે, જે રાત્રે જવા માટે બહુ તકલીફ પડે છે। દીપડાઓ મારા ઘરે અમને દેખાવા દે છે ત્યાં, અને આજુબાજુના 2-3 ઢોરાનું મારણ પણ કરેલું છે। અમારે ખેતરમાં રાતે જવું હોય તો 4-5 માણસોને બોલાવવા પડે છે, ત્યાં હાથમાં ધાર્યું કોવાડી લઈને ખેતરમાં જવું પડે છે। એટલે વન વિભાગને અમે લેખિત અને મૌખિત બંને પણ જાણ કરેલી છે, જે તંત્ર પણ શું કોઈ દરકાર આપતું નથી। તો વારાઘડીએ દીપડો અહીં અમારા આવે છે, મરણ કરીને નીકળી જાય છે, અને વન વિભાગે રાત્રે સમયે અહીંયા પોજરું મૂક્યું છે। પોજરું પણ એ જગ્યા પણ મૂક્યું છે કે જે વસ્તીને અવર જવર હોય, તો કણ કોઈ દીપડો ના આવે વસ્તીની ઘણા રોડ ઉપર આપણે પજરું મૂકી દઈએ કે કોઈ દીપડો ના પકડાય એ રીતે। એટલે વન વિભાગને કંઈક તાત્કાલિક 2-3 પજરા મૂક્યો અને તાત્કાલિક કોઈ કાર્યવાહી કરું તો સારું અમારે, કેમ કે ખેતરમાં રાત્રે અને દિવસે પણ અમારે જવું બહુ મુસીબત થઈ ગયું। આમ તો આ વિસ્તાર ડુંગરોથી ઘેરાયેલ છે અને છેલ્લા 2 વર્ષથી દીપડાએ દસ્તક આપતા ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે। રૂપાલ સહિત માળી, સઢા, હાથરોલ, ભાવપુર સહિતના પંથકમાં અવારનવાર દીપડો દેખાય છે। છેલ્લા 2 વર્ષથી અહીં દીપડાનો ત્રાસ છે, ત્યારે સ્થાનિકોના આક્ષેપ છે કે અહીં દીપડાએ 5-6 જેટલા પશુઓનું મારણ કર્યું છે, જેને લઈ પશુપાલકો ભય વચ્ચે પણ ખેતી કરવા મજબૂર બન્યા છે। આમ તો એક પશુની કિંમત અંદાજે 15-20 હજાર રૂપિયા થાય છે અને એ પશુનો ખર્ચ, આ ઉપરાંત ખેતરમાં ભૂંડ અને રોજ જેવા પ્રાણીઓનો ત્રાસ સતાવી રહ્યો છે। ત્યારે રાત્રિ દરમિયાન રખેવાળી કરવા જતા પણ ખેડૂતો અને તેમના ભાગ્યાઓ ડરે છે, ત્યારે ખેતીમાં પણ નુકસાન થઈ રહ્યું છે। હું રૂપાલ ગામનો વતની છું। અહીંયા રૂપાલ ગામમાં છેલ્લા 2-3 મહિનાથી દીપડાનો અંતક જોવા મળી રહ્યો છે, એટલે ખેડૂતોમાં એટલો બધો ભયનો માહોલ ઊભો થઈ શક્યો છે કે એકલા ખેતરમાં જઈ શકે તેમ નથી। કાલે મારા પડોશમાં એક હિતેશભાઈ ગોવિંદભાઈના ખેતરમાં ત્યાં એક વાછરડાનું મારણ કરેલું છે, જેની કે જે વાછરડું ફળાવ હતું જેની કિંમત 50,000 રૂપિયા આજે થાય એવી એક વાછરડી ફાડી ખાધી છે, અને ગઈ રાત્રે ફરીથી પણ ત્યાં દીપડો ગયો એવો આમાં પગલો જોયો છે। એટલે ખેડૂતોને આજે ભૂંડ અને રોજનો પણ એટલો બધો ત્રાસ છે કે ત્યાં ખેતરમાં એકલા જઈ શકે તેમ નથી, 4-5 જણા જોડે હોય તો એ પણ સાધન લે હથિયાર લઈને જવું પડે છે। એટલે તાકીદે ફોરેસ્ટ વિભાગને અમે 2 વર્ષથી જાણ કરી છે, પણ એનો કોઈ પગલો આજ સુધી લેવામાં આવ્યો નથી, ગઈકાલે જ પોજરું મૂકવામાં આવ્યું છે। તો અહીંયા અમારો ખેડૂતોને કોઈ માનવનો શિકાર ના કરે એના, અને એવી કદાચ એ લોકો રાહ જોતા કે માનવનો શિકાર કર્યા પછી અમે આ બધું પગલાં લઈએ તો એ થાય, એ હોનારત ના થાય એના પહેલો આ ફોરેસ્ટ વિભાગ આનો પગલો લે દીપડો પકડવાની એવી અમારી તાકીદે રજૂઆત છે। બરાબર, મારું નામ પ્રણામી નગીનદાસ જેઠાભાઈ, રૂપાલ। આમ તો જિલ્લામાં ઠેર ઠેર દીપડા દેખા દેતા હોય છે, ત્યારે વન વિભાગ પણ સતર્ક બન્યું છે। રૂપાલ ગામે દીપડાના હુમલાની ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી દીપડાએ મારણ કરેલ પશુનું પંચનામું કર્યું। ત્યારબાદ ગામ લોકોની રજૂઆત બાદ અહીં એક પાંજરું પણ મૂકવામાં આવ્યું છે, તો રાત્રિ દરમિયાન વન વિભાગના ફોરેસ્ટર, બીટગાર્ડ, ચોકીદાર સહિતનો સ્ટાફ પેટ્રોલિંગ પણ કરી રહ્યો છે, જેને લઈને દીપડો જલ્દીમાં જલ્દી પાંજરે પુરાય તેવા પ્રયાસો વન વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે। સાહેબ, આ 25-30 વીઘા જમીન છે બાજુમાં, 15-20 દોર છે, એક બાજુ એવી તકલીફ છે કે બાજુમાં તલાવ, એક બાજુ જંગલ, અને એવી પરેશાની થઈ છે કે ભાગ્યા પણ રહેવા તૈયાર નથી, એટલે રાતે ઓના દીપડાના લીધે કોઈ ખેતરમાં જઈ નથી શકતું, અને તકલીફો બધી એવી થઈ છે કે બાજુમાં તો અમારે એક મારણ કરી નાખ્યું છે, અને એવી બધી પરિસ્થિતિઓ ગંભીર થઈ છે કે જો બહેરો છોકરો તો ખેતરમાં આવવા તૈયાર જ નથી, તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી। બહુ મગજમારી આ 2 દિવસથી થઈ, એક પોજરું મૂકી ગયા છે દેખાવ ખાતર, હવે એક પોજરું આ રસ્તા ઉપર મૂક્યું છે, હવે એવી જ જો 2-3 પોજરો હોય તો કદાચ પકડાય,
એને જગ્યા બદલીને બીજી જગ્યાએ થઈને બીજી તલાવની પાળ ઉપર થઈને સીધો નીકળી ગયો. એટલે એ આ તંત્રને સજાગ થવા માટે વિનંતી છે. જયદીપસિંહ વિક્રમસિંહ રાવલ. આમ તો જિલ્લામાં અનેકવાર દીપડાના હુમલાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વન વિભાગ પણ દિવસ રાત મહેનત કરી દીપડો પાંજરે પૂરવા પ્રયાસો કરી રહ્યું છે. પરંતુ સ્થાનિકોના આક્ષેપ એવા છે કે વન વિભાગ યોગ્ય કાર્યવાહી કરી રહ્યું નથી. તો સામે વન વિભાગે ઘટનાની જાણ થતાં જ પાંજરું મૂકી દીપડો પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરી છે. ગઈકાલે મને જાણ થઈ કે રૂપાલ ગામની અંદર એમ કહી કે વાછડાનું માન કરવામાં આવેલ છે, તમે તાત્કાલિક સ્થળ ઉપર જઈ એનું પંચનામું કરી પર્ગ માર્ક લીધા છે અને જાણ ગામ લોકો એમને કરી અમે એની કાર્યવાહી કરી છે અને પાંજરું એમ તાત્કાલિક મૂકવામાં આવેલ છે. આરએફઓ સાહેબની સૂચનાથી રાત્રિ પેટ્રોલિંગ પણ ચાલુ છે, તમામ સ્ટાફ રાત્રે પેટ્રોલિંગ કરે છે અને એમ કે આ દીપડાનું વજ્ર મૂકવામાં આવેલ છે, જે તાત્કાલિક દીપડો વજ્રે પૂરાય હોય તો એ અમારા પ્રયત્નો ચાલુ છે. કલ્પેશ પટેલ, S24 ન્યૂઝ, સાબરકાંઠા.